હેલો દોસ્તો, સ્વાગત છે તમારું પાયલ યુનિક કુકિંગમાં। તો આજે આપણે બનાવીશું તંદૂર વગર એકદમ સોફ્ટ અને કડક ના થઈ જાય તેવી મુલાયમ અને સોફ્ટ એવી તંદૂરીની રોટીની રેસીપી। તો આ તંદૂરી રોટી એકદમ સોફ્ટ અને એકદમ ટેસ્ટી બની અને તૈયાર થઈ જાય છે। તો ચાલો રેસીપી શરૂ કરીએ। તો તેના માટે આપણે અહીંયા એક તાસ લઈ અને હવે આપણે તેમાં એક પરફેક્ટ માપ સાથે આપણે તેમાં 1.5 કપ જેટલો આપણે મેંદો લેવાનો છે। તો આપણે આ રીતે 1.5 કપ જેટલો મેંદો લઈ લીધો છે। તો આટલા લોટમાં આપણે 5 થી 6 જેટલી રોટલી બની અને રેડી થઈ જશે। તો હવે આપણે તેના વચ્ચે આ રીતે એક પહેલાં ખાડો કરી લેવાનો છે। તો હવે આપણે આ રીતે ખાડો કરી અને હવે આપણે તેમાં 1 ચમચી જેટલી ખાંડ એડ કરવાની છે। તો આપણે 1 ચમચી જેટલી ખાંડ તેમાં એડ કરી દીધી છે। તો હવે આપણે તેમાં અડધી ચમચી જેટલો આપણે તેમાં બેકિંગ સોડા એડ કરીશું, એટલે કે ખારો એડ કરીશું। અને હવે આપણે તેમાં ચપટી જેટલો બેકિંગ પાવડર એડ કરીશું। તો આપણે બેકિંગ સોડા અને બેકિંગ પાવડર તેમાં એડ કરી દીધો છે। તો હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું। તો મીઠું આપણે આમાં વધારે પડતું એડ નથી કરવાનું। તો હવે આપણે મીઠું એડ કરી દીધું છે। તો હવે આપણે તેમાં 3 ચમચી જેટલું આ રીતે દહીં એડ કરવાનું છે। દહીં આપણે થોડું મોડું હોય તેવું જ લેવાનું છે, આપણે ખાટા દહીંનો ઉપયોગ નથી કરવાનો। તો હવે આપણે તેમાં 2 થી 3 ચમચી જેટલું આપણે તેલ એડ કરવાનું છે। તો મેં 2 થી 3 ચમચી જેટલું તેલ એડ કરી દીધું છે। તો હવે આપણે આ બધી જ વસ્તુને એકદમ પરફેક્ટ એવી મિક્સ કરી અને બધા જ લોટ સાથે બધું જ મિશ્રણ આપણે પરફેક્ટ એવું મિક્સ કરી લેવાનું છે। ત્યારે આપણે બધી વસ્તુ એકદમ સરસ મિક્સ કરી લેવાની છે, જેનાથી આપણો લોટ છે તે એકદમ સોફ્ટ અને એકદમ પરફેક્ટ બંધાઈ અને રેડી થઈ જાય છે। એટલા માટે ત્યારે આપણે બધી જ વસ્તુને એકદમ સરસ મસળતા જઈ અને પરફેક્ટ એવું મિક્સ કરી લઈશું। તો તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ એકદમ સરસ એવી મિક્સ થઈ અને એકદમ સરસ એવું ભેગું થઈ ગયું છે। તો હવે આપણે તેમાં થોડું પાણી એડ કરતા જઈ અને તેનો એકદમ મીડિયમ લોટ આપણે બાંધી અને તૈયાર કરી લેવાનો છે। આપણે આનો લોટ કઠણ કે બહુ પડતો ઢીલો પણ નથી બાંધવાનો, આપણે તે એકદમ સરસ સેમી સોફ્ટ આપણે લોટ બાંધી અને રેડી કરવાનો છે। તો આપણે એકસાથે વધારે પડતું પાણી એડ નથી કરવાનું। આ રીતે આપણે પહેલાં થોડું પાણી એડ કરતું જવાનું છે અને લોટને બાંધતું જવાનું છે। પાણી એડ કરતું જવાનું છે અને લોટને બાંધતું જવાનું છે। એ રીતે જ આપણે તેમાં પાણી એડ કરતા જઈ અને લોટને એકદમ સરસ એવો મીડિયમ સેમી સોફ્ટ આપણે લોટ બાંધી અને રેડી કરી લેવાનો છે। તો આ રીતે આપણે પરફેક્ટ એવો આનો મીડિયમ ના ઢીલો કે ના કઠણ એવો આપણે લોટ બાંધી અને તૈયાર કરી લઈશું। તો આપણે જે રેગ્યુલર રોટલી કરવા માટે લોટ બાંધીએ છીએ તેનાથી આપણે એવો આપણે લોટ બાંધી અને રેડી કરી લેવાનો છે। તો તમે જોઈ શકો છો કે આપણો લોટ એકદમ સરસ એવો બંધાઈ ગયો છે અને એકદમ સરસ એવો ભેગો થઈ ગયો છે। તો હવે આપણે લોટને એકદમ સરસ એવું મસળી લઈએ, જેનાથી આપણી ખાંડ છે તે પણ ઓગળી જશે અને આપણો લોટ છે તે એકદમ પરફેક્ટ એવો બંધાઈ અને પરફેક્ટ એવો તૈયાર થઈ જશે। તો તમે જોઈ શકો છો કે બધું જ સરસ એવું ભેગું થઈ અને આપણો લોટ બંધાઈ અને રેડી થઈ ગયો છે। અને ના કઠણ કે ના ઢીલો આપણે મીડિયમ એવો સેમી સોફ્ટ લોટ બાંધી અને રેડી કરી લીધો છે। તો હવે આપણે તેના ઉપર આ રીતે 1 ચમચી જેટલું પહેલાં થોડુંક આપણે આ રીતે તેલ એડ કરીશું અને હવે આ તેલને એકદમ સરસ આપણે લોટ ઉપર આ રીતે લગાવી દેવાનું છે અને એકદમ સરસ એવું મસળી લેવાનું છે। એટલે આપણું સરસ બધું જ તેલ આપણે લોટમાં આ રીતે લગાવી દઈશું। તો આ રીતે આપણે બધું જ પરફેક્ટ આ રીતે તેલ લોટ પર લગાવી દીધું છે। તમે જોઈ શકો છો તો આ રીતે તેને ગોળ એવો લુઓ પહેલાં આપણે બનાવી લેવાનો છે। તો હવે આપણે તેના ઉપર એક સાફ આવું કપડું ઢાંકી અને આને 15 થી 20 મિનિટનો રેસ્ટ આપી દઈશું। તો 15 મિનિટ આપણે આને આ રીતે રહેવા દેવાનું છે। તો 15 મિનિટ જેવું થઈ જાય છે। તો હવે આપણે કપડું આ રીતે હટાવી અને જોઈ લઈએ તો તમે જોઈ શકો છો કે આપણો લોટ એકદમ સરસ થોડો ફૂલી ગયો છે ને એકદમ પરફેક્ટ એવો સેટ થઈ અને એકદમ સરસ એવો આપણો લોટ બંધાઈ અને એકદમ સરસ તૈયાર થઈ ગયો છે। તો આ રીતે આપણે સરસ પહેલાં તેને એક વખત મસળી અને એકદમ સરખો એવો કરી લઈશું। તો લોટ આપણો તૈયાર છે। તો હવે આપણે તેમાંથી મીડિયમ એવી રોટલી બનાવવા માટે આપણે આવા મીડિયમ એવા એક સરખા બધા જ લુવા બનાવી અને રેડી કરી લેવાના છે। તો પહેલાં આ રીતે આપણે તેના લુવા બનાવી અને તૈયાર કરી લઈશું। તો આ રીતે મેં તેમાંથી આ રીતે 5 લુવા છે તે બનાવી અને રેડી કરી લીધા છે। તો આને એકદમ પરફેક્ટ એવું ગોળ શેપ આપી અને આપણે રોટલી બનાવવા માટે આ રીતે લુવો બનાવી લઈશું। તો હવે આપણે લુવો બધા જ બનીને તૈયાર છે। તો હવે આપણે આ રીતે એક પાટલો લઈ અને તેના ઉપર આ રીતે એક લુવો રાખી અને એકદમ સરસ તેને આપણે આ રીતે ગોળ શેપ આપી અને એકદમ સરસ એવો લુવો બનાવી અને રેડી કરી લેવાનો છે। તો આ રીતે આપણો લુવો છે તે બની અને તૈયાર થઈ ગયો છે। તો હવે આપણે તેના ઉપર આ રીતે થોડો કોરો લોટ છે તે આ રીતે આપણે લગાવી દઈએ, જેનાથી આપણી રોટલી છે તે એકદમ સરસ એવી વણાય અને સરસ એવી જલ્દીથી મોટી થઈ જાય। એટલા માટે આ રીતે થોડો એવો કોરો લોટ આપણે તેના ઉપર લગાવવાનો છે। તો હવે આપણે કોરો લોટ લગાવી દીધો છે। તો વેલણની સહાયતાથી આપણે આને એકદમ સરસ
થોડી જાડી હોય તેવી આપણે રોટલી વણી અને તૈયાર કરવાની છે. આપણે નોર્મલ રોટલી જે બનાવીએ છીએ તે આપણે થોડી પતલી બનાવીએ છીએ, પરંતુ આપણે આજે તંદૂરી રોટલી બનાવવાના છે. કારણ કે તંદૂરી રોટલી હોય છે તે થોડીક જાડી જ હોય છે, તો આપણે થોડીક જાડી એવી રોટલી વણી અને તૈયાર કરી લઈશું. આપણે થોડી જાડી રોટલી વણીશું તો તે કડક પણ નહીં થઈ જાય અને એકદમ સોફ્ટ રહેશે. ઠંડી થયા પછી પણ તે સોફ્ટ રહેશે, એટલા માટે આપણે તેને થોડીક જાડી રાખવાની છે. તો રોટલી વણાઈ ગઈ છે, તો હવે આપણે તેના ઉપર થોડીક આ રીતે કોથમીર લગાવી અને વેલણની મદદથી આપણે તેને ઉપર ચોંટાડી દઈશું. અને આપણે રોટલી છે તે થોડી આ રીતે થોડી મોટી અને એકદમ સરસ આ રીતે વણી અને આ રીતે બનાવી અને તૈયાર કરી લેવાની છે. તો હવે આપણે આ રીતે કોથમીર તેના ઉપર લગાવી દીધી છે, તો હવે આપણે સરસ તેને ઉપર ચોંટાડી દઈએ. તો આ રીતે આપણી રોટલી એકદમ પરફેક્ટ એવી વણાઈ ગઈ છે. તો હવે આપણે આને આ રીતે ઊંધી કરી લઈશું. તો ઊંધી કરી અને એકવાર આ રીતે આપણે તેના ઉપર વેલણ ચલાવી લેવાનું છે. તો આ રીતે સરસ એવી લંબગોળ એવી આપણે રોટલી વણી અને તૈયાર કરવાની છે. તો રોટલી આપણી વણાઈ ગઈ છે. તો હવે આપણે આ રીતે પીંછીની મદદથી તેના ઉપર આ રીતે આપણે પાણી લગાવી દેવાનું છે. તો આ રીતે આપણે પાણી લગાવીશું તો આપણે જે તવા ઉપર રોટલી નાખીશું તો તે નીચેથી બળશે નહીં અને તે એકદમ સરસ તે ચોંટી જશે. તો આ રીતે આપણે તેના ઉપર સરસ એવું પાણી લગાવી દેવાનું છે. તો હવે આપણે પાણી લગાવી દીધું છે. તો હવે આપણે જે કોથમીર લગાવી છે તે ભાગ આપણે હાથમાં રાખવાનો છે અને જે પાણી લગાવેલો ભાગ છે તે આપણે નીચે તવા ઉપર રાખવાનો છે. તવી પહેલાં થોડી ગરમ કરી લીધેલી છે, તો તેના ઉપર આ રીતે આપણે રોટલી એડ કરી દેવાની છે. અને હવે આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર 1 મિનિટ જેવું પહેલાં આ રીતે રોટલીને કૂક થવા દેવાનું છે. તો આપણી રોટલી એકદમ સરસ ફૂલવા માંડી છે. તો હવે તવીને આ રીતે તેના ઉપર ઊંધી કરી અને મીડિયમ ટુ હાઈ ગેસ રાખી અને આપણે તેને ઉપરથી સરસ એવી શેકી લેવાની છે. તો આ રીતે આપણે પાણી લગાવ્યું છે એટલે આપણી રોટલી છે તે છૂટી નહીં પડી જાય અને એકદમ પરફેક્ટ તે તવા સાથે ચીપકેલી રહેશે. તો આ રીતે આપણે તેને મીડિયમ ટુ હાઈ એ રીતે ગેસની ફ્લેમ રાખી અને આપણે તેને ઉપરથી એકદમ સરસ થોડો કલર ચેન્જ ના થાય ત્યાં સુધી આપણે રોટલીને શેકી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણી રોટલીનો કલર થોડો ચેન્જ થઈ અને તે એકદમ સરસ એવી ફૂલી અને સરસ એવી બની અને તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે આપણી રોટલી એકદમ પરફેક્ટ તંદૂર વગણ પર એકદમ સરસ એવી કૂક થઈ ગઈ છે. તો હવે તવેતાની મદદથી આપણે આને આ રીતે છૂટી કરી લઈએ. તો આ રીતે આપણે તેને તવી પરથી એકદમ સરસ આ રીતે અલગ કરી અને છૂટી કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે નીચેથી પણ આપણી રોટલી છે તે એકદમ પરફેક્ટ આપણે કૂક થઈ છે કે નહીં. તો આપણે નીચેથી પણ રોટલી એકદમ સરસ એવી કૂક થઈ ગઈ છે. તો હવે આપણે તવેતાની મદદથી તેને લઈ લઈશું. તો આ રીતે આપણે રોટલીને બનાવી લીધી છે. તો હવે આપણી રોટલી ગરમ હોય ત્યારે જ આપણે તેના ઉપર ઘી કે બટર કે તમે તેલ જે વસ્તુ પણ તમે લગાવવા માગતા હોય તે આ રીતે પીંછીની મદદથી આપણે તેને આ રીતે લગાવી દેવાનું છે. તો આ રીતે આપણે ઘી કે બટર સરસ એવું તેના ઉપર આ રીતે લગાવી દઈશું. તો આ રીતે આપણે રોટલી ઉપર ઘી કે બટર લગાવી દીધું છે. તો આ રીતે આપણે બધી જ તંદૂરી રોટી હોય તે બનાવી અને તૈયાર કરી લેવાની છે. તો આ રીતે મેં બધી જ રોટલી બનાવી અને રેડી કરી લીધી છે. તો હવે આના ઉપર આપણે પણ ગરમા ગરમ ઘી કે બટર આ રીતે લગાવી અને તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ અને એકદમ પોચી રોજ એવી આપણી તંદૂરી રોટલી છે તે બની અને તૈયાર થઈ ગઈ છે. આ કડક પણ નથી થઈ અને એકદમ સોફ્ટ એવી આપણી રોટલી છે તે બની અને તૈયાર છે. તો દોસ્તો તૈયાર છે આપણી તંદૂરી રોટી.